Good morning, students. In the previous lecture, we have discussed about the topic random variable. Now, we are going to discuss the topic random variable and its probability distribution. What is random variable? The random variable is the real number associated with our particular outcomes of your sample space. Now we are going to discuss its probability distribution. Suppose તમે last questions જોયા હતા એમાં જે random variable ની values તમને particular update થતી હતી એ જ value ને use કરીને તમારે એની probability find out કરવાની અને એ જ probability નું આખું એક ટેબલ રેડી થાય એ ટેબલ ને કહેવાય probability distribution table of your given random variable x. Okay. So the probability of distribution of random variable x is the system of numbers. ખાલી numbers ની system છે તમને ખબર છે કે random variable ની value real numbers છે. Same way probability of any event is also lies between 0 to 1 where 0 is also included, 1 is also included. ઘણીવાર કોઈ બી ખરા ઘણીવાર ના બી but 0 થી 1 ની વચ્ચે પ્રોબેબિલિટી આવે મતલબ they are also real numbers. System of real numbers આ real numbers સિસ્ટમ છે જેમાં એક ટેબલ રેડી કરવામાં આવે છે. ટેબલમાં શું હોય છે તો કે તમારો જે રેન્ડમ વેરિયેબલ x હોય એની પર્ટિક્યુલર કોઈ વેલ્યુઝ હશે. સપોઝ માની લો કે x1 છે, x2 છે, x3 છે, આ જ રીતે છે અપ ટુ xn. ઓકે, એવું જરૂરી નથી કે કોઈ -1 ના હોય રિયલ નંબર્સ નેગેટિવ માં બી હોય છે. તો લાસ્ટ ટાઈમ એક્ઝામ્પલ્સ મે આપણે જોયો છે કે રેન્ડમ વેરિયેબલ ની વેલ્યુ નેગેટિવ બી હોય એટલે એ ચિંતા નહીં. x1 x2 x3 up to xn are the values of your random variable x. Last time જે random variable x ની વેલ્યુઝ 0 1 2 3 એવું કે આવતું હતું. Number of heads count in tossing a coin in 3 time. બરાબર, તો નંબર ઓફ હેડ્સ માટે 0 હેડ્સ હોય, 1 હેડ હોય, 2 હેડ હોય યા ફિર 3 હેડ અવેલેબલ હોય તો they are the possible values of your random variable x. ચલો, અને એની પર્ટિક્યુલર પ્રોબેબિલિટી પણ હોય. જેમ કે રેન્ડમ વેરિયેબલ x ની વેલ્યુ x1 હોય ત્યારે એની પ્રોબેબિલિટી છે સપોઝ p1. આ જે p છે ને એ સ્મોલ p છે ધ્યાન રાખજો. આની પ્રોબેબિલિટી છે સપોઝ p2, આની પ્રોબેબિલિટી છે p3 અપ ટુ pn. પર્ટિક્યુલર રેન્ડમ વેરિયેબલ ની કઈ પર્ટિક્યુલર પ્રોબેબિલિટી અસાઇન થયેલી હશે. જેમ કે કોઈન ટોસ કરો 3 ટાઈમ્સ, નંબર ઓફ હેડ્સ તમે રેન્ડમ વેરિયેબલ ચૂઝ કર્યો તો નંબર ઓફ હેડ્સ 0 આવે એની પ્રોબેબિલિટી અલગ હશે. નંબર ઓફ હેડ્સ 1 આવે એની પ્રોબેબિલિટી અલગ હશે. નંબર ઓફ હેડ્સ 2 આવે એની પ્રોબેબિલિટી અલગ હશે. નંબર ઓફ હેડ્સ 3 આવે એની પ્રોબેબિલિટી અલગ હશે. એટલે એ વેલ્યુ 1 0 1 2 3 અને એની પ્રોબેબિલિટી એની છે બતાવવાની. આ થઈ ગયું તમારું પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ. આ ટેબલના ફોર્મમાં છે, ટેબલ ડ્રો કરી દે. ઓકે, હું અહીં સારું. Where the important condition is here. Important condition હું રાઈટ ડાઉન કરું છું, બહુ ધ્યાનથી સમજો. પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ ઓકે છે કે નહીં, રાઈટ છે કે રોંગ, એ ચેકઆઉટ કરવા માટેની બે કન્ડિશન છે. ફર્સ્ટ વન, we know that the probability of any event is always positive. Probability of any event is always positive. એ પોઝિટિવ જ હોવી જોઈએ. 0 બી નહીં ચાલે. રીઝન નો 0 નહીં જ હોય. રીઝન કે તમે રેન્ડમ વેરિયેબલ ની વેલ્યુ 0 ધેટ મીન્સ નંબર ઓફ હેડ્સ 0 હોય તો એની કઈક પ્રોબેબિલિટી અસાઇન થયેલી જ હશે. બરાબર, મતલબ કે 0 બી નહીં હોય એ ધ્યાન રાખજો. એટલે પ્રોબેબિલિટી ઓફ એની ઇવેન્ટ મીન્સ p1 p2 p3 અપ ટુ pn ઓલવેઝ પોઝિટિવ. આ બધી જ પ્રોબેબિલિટી પોઝિટિવ આવવાની. સાથે સાથે sum of all the probabilities from 1 to n, આ બધી જ પ્રોબેબિલિટી આ બધા સ્મોલ p લખું છું. સ્મોલ p, this is also small p.
probability of I which is equals to 1. You can say that P1 plus P2 plus P3 up to Pn equals to 1. And sum of all the probabilities assigned with your random variable x1, x2, x3 up to xn which is equals to 1. તો આ બે કન્ડિશન બહુ ઇમ્પોર્ટન્ટ છે તમારી માટે. તો આ બે કન્ડિશન ના એકોર્ડિંગ તમે ચેક આઉટ કરી શકો કે is the given distribution table, the given probability distribution table is right or wrong. એ તમારું પ્રોપરલી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ છે કે નહીં, તમારા રેન્ડમ વેરિયેબલ x સાથે મેચ થાય છે કે નહીં, એ ચેક આઉટ કરવું હોય તો આ બે કન્ડિશન ફોલો કરાવવા. આ બે કન્ડિશન ચેક કરો. ક્લિયર છે? ચલો હવે જેટલું સમજ્યા છે એ જ વસ્તુ એ લખ્યું છે. The real numbers x1, x2 up to xn are the possible values of random variable x. ખબર છે એ પોસિબલ વેલ્યુ જેટલી બી હોય રેન્ડમ વેરિયેબલ ની એ રાઈટ ડાઉન કરવાની. And pi means p1, p2, p3 up to pn, I ની વેલ્યુ 1 2 and 3 is the probability of random variable x taking the values xi. मतलब x1 ની probability p1, x2 ની probability p2, x3 ની probability p3. p1 p2 p3 જે આ લખ્યા છે ને સ્મોલ છે, આ સ્મોલ લેટર્સ માં છે, આ કેપિટલ માં છે, આ રેન્ડમ વેરિયેબલ x કેપિટલ માં છે. આ વેલ્યુ જે અસાઇન થાય એ સ્મોલ લેટર્સ માં લખાય. ધ્યાન રાખજો, હું જે લેટર્સ યુઝ કરું છું ને એ બી તમારે ધ્યાન રાખીને લખવાના છે. ચલો નેક્સ્ટ. ફોર એક્ઝામ્પલ, the probability is written like that. The capital P, probability of capital X equals to xi, means x1, x2, x3 જે બી હોય એની પ્રોબેબિલિટી ને pi, આ સ્મોલ p લખ્યો છે, સ્મોલ i છે. pi જો એ x1 લખીએ તો p1, x2 લખીએ તો p2, which is also given as small p of xi. Small p છે પ્રોબેબિલિટી માટે, પ્રોબેબિલિટી of xi is probability of x1, x2, x3. આ રીતે લખી શકાય. This is the right way to written. આ કેપિટલ p છે, આ બંને સ્મોલ p છે. જ્યારે તમે ડાયરેક્ટલી આવું યુઝ કરો ત્યારે સ્મોલ p આવે, ત્યારે કેપિટલ x ને જો ડિનોટ કરીને કામ કરતા હોય ત્યારે કેપિટલ p તમારે પ્રોબેબિલિટી માટે યુઝ કરવો પડે. ક્લિયર છે? સારું. આ જે વસ્તુ અન્ડરસ્ટેન્ડ કર્યા એને રિલેટેડ એમસીક્યુ પૂછાઈ શકે છે, 1 માર્ક્સ ના ક્વેશ્ચન્સ પૂછી શકે છે, બરાબર? તો અધરવાઇઝ 2 માર્ક્સ ના ક્વેશ્ચન્સ બે પૂછી શકે છે, જેમાં આ બે કન્ડિશન્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાન રાખવાની. તમારી એક્સરસાઇઝ 13.4 એનો ક્વેશ્ચન નંબર 1 જો. See the question number 1 of your exercise 13.4. In this question, it is given that state which of the following are not the probability distributions of random variable x. તમારે જે probability distribution ટેબલ ના ફોર્મમાં આપ્યું છે એમાંથી જોઈને કહેવાનું કે કયું probability distribution નથી, કયું નથી, એવું તમારે આન્સર આપવાનો. and give the reasons for your answer. તમારા આન્સરનું એક પ્રોપર રીઝન પણ આપવાનું. જોઈ લો, ક્વેશ્ચન નંબર 1 માં તમારે ફર્સ્ટ ક્વેશ્ચન છે પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ અહીંયા બનાવું છું. x ટેબલ તમે ડ્રો કરજો, હું ખાલી વેલ્યુઝ રાઈટ ડાઉન કરું છું, એટલે લાઈનો નથી બનાવતો. 0 1 2 જો x એટલે રેન્ડમ વેરિયેબલની વેલ્યુ કઈ રીતે પોસિબલ છે આ કેસમાં? 0 1 or 2 આ રેન્ડમ વેરિયેબલની પોસિબલ વેલ્યુઝ છે. and the probability assigned with particular value of your random variable. ચલો 0 means random variable ની વેલ્યુ 0 હોય એની પ્રોબેબિલિટી છે 0.4. સેમ વે 1 હોય એની પ્રોબેબિલિટી છે 0.4 અને 2 હોય એની પ્રોબેબિલિટી છે 0.2. okay, so this is your table given here. આ તમને ટેબલ ક્વેશ્ચનમાં આપેલું છે. ચલો નાનું છે એટલે હું બનાવી દઉં છું ટેબલ. આ રીતે તમારે ટેબલ બનાવવાનું છે. This is your probability distribution table given here for your random variable x.
ઓકે અને હવે આપણે ચેક આઉટ કરવું છે કે ધીસ ઇઝ particular probability distribution of random variable x is right or wrong. A check in it, check out કરવું છે. For that we have to check two conditions. પહેલા તો જે બી ડિટેલ્સ માં જે બી તમને પ્રોબેબિલિટી આપી છે એ બધી જ પોઝિટિવ હોવી જોઈએ. All the probabilities must be positive. તો જોઈ લો બધી જ પ્રોબેબિલિટી પોઝિટિવ છે. યસ. સેકન્ડ, બધી જ પ્રોબેબિલિટી નું સમેશન કરો એટલે તમને 1 મળવું જોઈએ. તો ચેક કરી લઈએ. હિયર પહેલી કન્ડિશન તો ફોલો થાય છે. Probability of any event is greater than 0 for I equals to 1 2 3. I ની વેલ્યુ 1 2 અને 3 ત્રણ સુધી છે ને 1 2 અને 3. okay same way now we are checking the summation I equals to 1 2 3 for the probability of I means p1 plus p2 plus p3. ચલો ત્રણેયનું સમેશન કરો. 0.4 plus 0.4 plus 0.2 which is given by 0.8 plus 2 0.2 એટલે 1 થઈ ગયું. Here summation of I equals to 1 to n probability distribution 1 where I equals to 1 2 3 1 2 3. Therefore this is the probability distribution of random variable x. This is the probability distribution of random variable x. આ તમારું probability distribution છે એવું આપણે કહીએ. બરાબર, બંને કન્ડિશન સેટિસ્ફાય થાય છે એટલા માટે આપણે આન્સર કરેલો. સેકન્ડ જોઈ સેકન્ડ ટેબલ. સેકન્ડમાં શું છે? ટેબલ ડ્રો કરી દઉં છું, રાઇટ ડાઉન કરું છું. The random variable x and its probability p of x, capital P of x છે ધ્યાન રાખજો. રેન્ડમ વેરિયેબલ ની વેલ્યુ છે 0 1 2 3 or 4. આમાંથી કોઈ એક વેલ્યુ હશે. 0.1 0.5 0.2 minus 0.1 and 0.3. This is your probability distribution table given here. તમને અહીં આપ્યું છે પણ હકીકતમાં આ પ્રોપર ડિસ્ટ્રીબ્યુશન ટેબલ છે કે નહીં એનો તમારે આન્સર આપવાનો છે. તો see you have to check for two conditions. બે conditions check કરવાની. If any of them will not satisfy, then you can say that this is not the probability distribution of random variable x. Here probability of x equals to xi. xi કઈ random variable ની વેલ્યુ છે 3, where capital P of x equals to 3 equals to minus 0.1. Therefore this is a reason to આપવું પડશે ને, આ reason લખ્યું. Therefore this is not the probability distribution. This is not the probability distribution of random variable x. Of random variable x. આ તમારું random variable x નું probability distribution નથી. Why? Because the probability of x when the value of random variable x equals to 3, it is minus 0.1, which is not suitable the first condition. चलो first condition satisfy suppose થતી હોત તો પછી આ ચેક કરવી પડે. એ 1 થવું જોઈએ પણ અહીંયા તો ફર્સ્ટ જ કન્ડિશન સેટિસ્ફાય થઈ તો આગળ ચેક કરવાની વાત આવશે નહીં. ઓકે સેમ વે ક્વેશ્ચન નંબર 3 is here. એમાં થર્ડમાં રેન્ડમ વેરિયેબલ x ની જગ્યાએ y આપ્યો છે. એની વેલ્યુ છે -101. રેન્ડમ વેરિયેબલની વેલ્યુ નેગેટિવ હોઈ શકે ભાઈ, ડોન્ટ વરી.
ચલો એનો પ્રોબેબિલિટી આપી છે 0.6 0.1 and 0.2. ચલો ફર્સ્ટ કન્ડિશન પોઝિટિવ છે એટલે સેટિસ્ફાઈ થાય છે ત્યાં લખી દઈશું. ઓકે, બટ એનું સમેશન જોઈ લો. તો સમેશન is 0.6 plus 0.1 plus 0.2 which is equals to 0.9 which is not equals to 1. Not equals to 1. You not equals to 1 લખી દેશો. And this is not the probability distribution of your random variable x. એ તમારો થર્ડ નો આન્સર. And fourth one, ત્યાં તમારો random variable z આપ્યો છે. Same way આ કન્ડિશન સેટિસ્ફાઈ થાય છે, બટ સેકન્ડ કન્ડિશન જોઈ લેજો સેટિસ્ફાઈ થાય છે કે નહીં. 1.05. તમારો ટોટલ સમેશન of your probability is 1.05 which is not equals to 1. Summation always 1 થવું જોઈએ એટલે not equals to 1. Therefore this is also not the probability distribution of your random variable z. ये z નામ આપ્યું છે તો કેપિટલ z લખજો. ઓકે, ક્લિયર થયો તો this one is the random variable and its probability distribution. આ તો theoretical topic and theoretical topic ની condition according આ થાય તમારા first 4 questions of your question number 1. અને હવે આપણે નેક્સ્ટ જોઈએ, આટલું જોઈ લો ફટાફટ, પછી જોઈએ આપણે સેકન્ડ થર્ડ નંબરના ક્વેશ્ચન્સ. બહુ ઈઝી છે ટોપિક, બહુ ઈઝી છે, આવડે એવી વસ્તુ છે, બટ ખાલી લખવામાં થોડુંક ધ્યાન રાખજો. એકવાર આવડી ગયું પછી તો બહુ ઈઝી છે, આવડે એવો ટોપિક છે. ફટાફટ આ ટોપિક, આ એક્સરસાઇઝ જલ્દીથી કમ્પ્લીટ થશે, બહુ ચિંતા કરવાની જરૂર નથી, બહુ લેન્ધી સમ પણ નથી. જોઈ લો ફટાફટ. Now we are going to discuss the next question, exercise 13.4, question number 2. In this question it is given that an urn contains 5 red balls and 2 black balls. चलो टोटल कितना red balls है? 5 red balls and 2 black balls. टोटल कितना अवेलेबल बॉल्स है? 7 टोटल बॉल्स. Two balls are randomly drawn. By balls randomly draw करे. Let x represents the number of black balls. તમે random variable x શું consider કરો છો? The random variable x represent the number of black balls. Let x represent જે બી તમે જ્યારે બી રેન્ડમ વેરિયેબલ ને રિલેટેડ ક્વેશ્ચન્સ આવે તો તમે જે બી રેન્ડમ વેરિયેબલ એઝ્યુમ કર્યો હોય એ તમારે લખી દેવાનું કે let x represent the number of black balls. આ સ્ટેટમેન્ટ લખી દેવાનું જે બી તમે એઝ્યુમ કર્યું. What are the possible values of x? તમારી x ની વેલ્યુઝ કઈ પોસિબલ છે એવું તમારે ક્વેશ્ચનનો આન્સર આપવાનો છે. બરાબર? ચલો તો પોસિબલ વેલ્યુઝ ઓફ x આપણે રાઈટ ડાઉન કરવાનું છે. Is x a random variable? પાછો એવો ક્વેશ્ચન પૂછ્યો છે કે x રેન્ડમ વેરિયેબલ છે. તમને કોઈ પોસિબલ વેલ્યુઝ ઓફ x મળતી હોય તો સિમ્પલ વસ્તુ છે કે x રેન્ડમ વેરિયેબલ હોય જ. બરાબર? અને રેન્ડમ વેરિયેબલ માટે તમારે કોઈ કન્ડિશન્સ ચેક કરવાની હોતી નથી. હા, પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન માટે તમારે કન્ડિશન ચેક આઉટ કરવી પડે, જેમ કે પ્રોબેબિલિટી ઓફ એની ઇવેન્ટ મસ્ટ બી ગ્રેટર ધેન 0, નોન નેગેટિવ હોવી જોઈએ. બરાબર? નેગેટિવ ના, 0 બી ના હોય, મતલબ પોઝિટિવ હોવી જોઈએ. સાથે સાથે તમારે ટોટલ સમેશન ઓફ યોર ઓલ પ્રોબેબિલિટીઝ ઇક્વલ્સ ટુ 1 એ પણ આપણે જોવું પડે. જ્યારે આ કેસમાં તમારે રેન્ડમ વેરિયેબલ x ની ખાલી વેલ્યુઝ ફાઇન્ડ આઉટ કરી દેવાની, પછી લખી દેવાનું this is x is a random variable. બસ બીજું કશું કરવાની જરૂર નથી. પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન લખવાનું કયું હોય
તો પછી પર્ટિક્યુલર કેસમાં પ્રોબેબિલિટી ફાઇન્ડ આઉટ કરવી પડે, ટેબલ બનાવવું પડે, અને પછી ચેક આઉટ કરવું પડે કે આપણું પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ રાઈટ છે કે રોંગ. અત્યારે આ લીધું નથી કહ્યું તો નથી કરવું, નેક્સ્ટ ક્વેશ્ચનમાં કયું હોય ત્યારે કરીશું, શીખવાડીશું. બરાબર? અત્યારે જેટલું કહ્યું છે એટલું છે. ચલો, નંબર ઓફ બ્લેક બોલ્સ, તમે કેટલા બોલ સિલેક્ટ કરો છો? 2 બોલ સિલેક્ટ કરો છો. ચલો માની લો કે જે બે બોલ સિલેક્ટ કર્યા એના પોસિબલ આઉટકમ શું થઈ શકે. તો જે બે બોલ સિલેક્ટ કર્યા એ બંને બોલ્સ માટે પોસિબલ આઉટકમ્સ એટલે કે સેમ્પલ સ્પેસ એ બંને બોલ કાં તો રેડ હોય, એક બોલ રેડ હોય અને બીજો બોલ બ્લેક હોય. બ્લેક હોય પહેલો બોલ, બીજો બોલ રેડ હોય, અને બંને બોલ બ્લેક હોય, આવું બી બની શકે. બોથ રેડ, ફર્સ્ટ રેડ સેકન્ડ બ્લેક, ફર્સ્ટ આ રીતે પોસિબિલિટી છે. આના સિવાય બીજું કોઈ સેમ્પલ સ્પેસમાં આવશે નહીં. બરાબર? સારું, હવે તમારે આને ચેક કરો કે નંબર ઓફ બ્લેક બોલ્સ કેટલા છે આઉટકમમાં? 0, આ આઉટકમમાં 1, આ આઉટકમમાં 1 અને આ આઉટકમમાં 2. એટલે તમારે ખાલી શું રાઈટ ડાઉન કરવાનું છે? the possible values of x, the possible values of random variable x, values of random variable x are चलो 0, number of black balls 0 आई सके, number of black balls 1 आई सके या फिर 2 आई सके. सपोज તમે સેમ્પલ સ્પેસ નથી રાઈટ ડાઉન કરતા અને ડાયરેક્ટ લખો તો બી ચાલે. બરાબર? એટલે પોસિબલ વેલ્યુઝ ઓફ x તમારે જોઈએ છે 0 બ્લેક બોલ હોય, 1 બ્લેક બોલ હોય યા फिर 2 બ્લેક બોલ્સ હોય. બસ પૂરો તમારો ક્વેશ્ચન કમ્પ્લીટ. બરાબર? જો એક ક્વેશ્ચન એમાં પૂછ્યો છે is x a random variable? yes, x is a random variable. બરાબર? બંને ક્વેશ્ચન્સ ના આન્સર આપણે કમ્પ્લીટ કરીને આપી દીધા છે. નેક્સ્ટ we are going for the next question, exercise 13.4, question number 3. જોઈ લો, થર્ડ ક્વેશ્ચન. let x represent the difference between number of heads and number of tails obtained when a coin is tossed 6 times. What are the possible values of x? તમે coin 6 times toss કરો, 6 times toss કરો અને એનો સેમ્પલ સ્પેસ રાઈટ ડાઉન કરવો હોય તો 2⁶ આઉટકમ્સ થાય, which is equals to 64 આઉટકમ્સ. અને 64 આઉટકમ્સ રાઈટ ડાઉન કરવા આપણી માટે ડિફિકલ્ટ વસ્તુ છે, ના થાય, એ અઘરું કામ ના. ખાલી લોજિકલી તમારે શું જોઈએ છે? શું જોઈએ છે જો તો શું જોઈએ તમારે? let x represent, ચલો, you are tossing a coin 6 times. the coin tossed 6 times. ચલો, આ તમારું રેન્ડમ એક્સપેરિમેન્ટ કહેવાય. બરાબર? ચલો, let x મતલબ રેન્ડમ વેરિયેબલ રિપ્રેઝન્ટ, શું રિપ્રેઝન્ટ કરે છે? represent difference between the number of heads, difference between the number of heads, the number of heads and number of tails, number of heads and number of tails obtained. સારું, હવે તમે જ્યારે કોઈન ટોસ કર્યો હશે, 6 ટાઈમ કોઈન ટોસ કર્યો છે એટલે પોસિબલ આઉટકમ્સ તમારા ડિફરન્ટ છે. ધ્યાન રાખજો કે આપણે તો ખાલી નંબર ઓફ હેડ્સ અને નંબર ઓફ ટેલ્સ માં જ ઇન્ટરેસ્ટેડ છે. આપણને શામાં ઇન્ટરેસ્ટ છે? વી આર ઇન્ટરેસ્ટેડ ઓન્લી ઇન નંબર ઓફ હેડ્સ એન્ડ નંબર ઓફ ટેલ્સ એન્ડ ધ ડિફરન્સ બિટવીન ધેમ. અને પાછો ડિફરન્સ જોઈએ છે. ચલો, તો હું અહીંયા કન્સિડર કરું છું કે નંબર ઓફ હેડ્સ એમાં ઇન્ટરેસ્ટ છે, નંબર ઓફ ટેલ્સ માં ઇન્ટરેસ્ટ છે. યસ,
એન્ડ એના ડિફરન્સમાં ઇન્ટરેસ્ટ છે, તો આપણે આટલી જ વસ્તુ રાઈટ ડાઉન કરીએ. ચલો હવે એવું બને નંબર ઓફ હેડ્સ 6 આવે તો નંબર ઓફ ટેલ્સ કેટલા એ કેસમાં આવશે 0. The difference between this is 0. Sorry 6. Then the difference is 6. ચલો હવે થયા નંબર ઓફ હેડ્સ 5. પછી કયા નંબર પર આવે છે, કયા પ્લેસ પર આવે છે. ફર્સ્ટ કેસમાં એટલે ફર્સ્ટ આવે, સેકન્ડ આવે, થર્ડ આવે એ નથી જોવાનું આપણે. ખાલી નંબર ઓફ હેડ્સ જોઈએ છે. કયા પ્લેસ પર હેડ આવે એ ઇમ્પોર્ટન્ટ નથી. ચલો એ કેસમાં ટેલ્સ કેટલા તો કે 1. મતલબ આઉટકમ્સ કયા કયા હોય જો h h h h t પછી h h h t h આવું હોય બરાબર. મતલબ કે ક્લાસ બેઝ પર t હોય પછી એના આગળ એ રીતે આવતું. પણ એ આપણે આઉટકમ્સ નથી જોઈતા, આપણે તો ખાલી શું જોઈએ છે ધ નંબર ઓફ હેડ્સ, નંબર ઓફ ટેલ્સ. આઉટકમ સાથે લેવા દેવા જ નથી બરાબર. અને એ બંનેનો ડિફરન્સ મતલબ 4. ચલો એવું બને 4 હેડ્સ 2 tails, difference 2, 3 heads 3 tails, difference 0, 2 head 4 tails, difference -2 બરાબર. 1 head 5 tails, difference -4, 0 head and 6 tails, difference -6. હવે ધ્યાન હવે ડિફરન્સ કોનો સામાથી લેવાનો છે એ હજુ આપણને પ્રોપરલી સ્પેસિફાય નથી કરીને આપ્યું કે નંબર ઓફ હેડ્સ માઈનસ નંબર ઓફ ટેલ્સ લેવાના એવું આપણને પર્ટિક્યુલરલી કહ્યું નથી. તો જો પર્ટિક્યુલર ક્યાં કહ્યું છે કે નંબર ઓફ હેડ્સ માઈનસ નંબર ઓફ ટેલ્સ ના, તો એ કેસમાં ખાલી ડિફરન્સ કન્સિડર કરવાનો છે. મતલબ એ બંનેમાં ડિફરન્સ શું છે તો 2 નો ડિફરન્સ છે. જો અહીંયા કેટલાનો ડિફરન્સ છે 2 નો, -2 નો નહીં, ધ્યાન રાખજો. આમાં કેટલાનો ડિફરન્સ છે 4 નો અને આમાં કેટલાનો છે 6 નો. બસ એટલું જ ડિફરન્સ બિટવીન ધેમ. ખાલી કેટલાનો ડિફરન્સ છે એ લખવાનું છે, પ્લસ માઈનસ નથી લખવાનું. ખબર પડી એ ચેન્જ કેમ કર્યું? ક્લિયર થયું? સારું. તો પોસિબલ વેલ્યુઝ ઓફ યોર રેન્ડમ વેરિયેબલ ઇઝ રેડી. ડિફરન્સ તમારો આન્સરમાં શું આવે 0 2 4 6 2 4 6 જે બી હોય. બરાબર. The possible values of random variable x are 0 2 4 6 બરાબર. અને જ્યારે બી તમે રેન્ડમ વેરિયેબલ ને રિલેટેડ ક્વેશ્ચન સોલ્વ આઉટ કરતા હશો તો તમને પોસિબલ વેલ્યુઝ તો ખ્યાલ હોવી જ જોઈએ. એના વગર કશું જ નહીં થાય. એના વગર તમારો ક્વેશ્ચન સોલ્વ નહીં થાય. બહુ ધ્યાનથી સમજો, ધ્યાનથી કામ કરજો. જોઈએ હવે ક્વેશ્ચન નંબર 4 એટલે તમને ક્લિયર થાય કે રેન્ડમ વેરિયેબલની વેલ્યુઝ જોઈએ જ. એના વગર તમે પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ ના રેડી કરી શકો. એ તો ઇમ્પોર્ટન્ટ છે. 13.4 ક્વેશ્ચન નંબર 4. ફોર્થ ક્વેશ્ચન શું છે જોઈએ. ફાઇન્ડ ધ પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ઓફ. ચલો પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન તમારે ફાઇન્ડ આઉટ કરવાનું છે. એમાં ફર્સ્ટ ક્વેશ્ચન છે ધ નંબર ઓફ હેડ્સ ઇન 2 ટોસીસ ઓફ કોઈન. ચલો પહેલો ક્વેશ્ચન છે ફર્સ્ટ ક્વેશ્ચન નંબર ઓફ હેડ્સ એટલે તમારો રેન્ડમ વેરિયેબલ ની વેલ્યુ શું લેશો the number of heads. Random variable denotes number of heads અથવા represent number of heads in. હવે random variable random experiment શું છે તો કે in 2 tosses of coin. coin બે વાર ટોસ કરો યા ફિર 2 coin એક સાથે ટોસ કરો, બંને સેમ વસ્તુ છે બરાબર. 2 tosses of a coin એવું લખ્યું છે, સોરી of a coin. ક્લિયર? હવે જોઈ લઈએ આનો આખું કેલ્ક્યુલેશન્સ તમને સમજાવું છું. ચલો તમે શું રેન્ડમ એક્સપેરિમેન્ટ કન્સિડર કર્યો છે તો 2 tosses of coin. The coin tossed twice એવું લખાય ને. The coin tossed
twice. તમે કોઈન બે વખત ટોસ કર્યો તો ઓબ્વિયસલી છે એનો સેમ્પલ સ્પેસ તમને આવડે. સેમ્પલ સ્પેસ રાઇટ ડાઉન કરી લો. HH, HT, TH and TT. Four outcomes are there. Now તમારા રેન્ડમ વેરિયેબલ ને ડિનોટ કરી દો કે લેટ x denotes, શું denotes કરે છે? number of heads. શું denote કરે છે? number of heads. ચલો number of heads અને possible values જોઈ લો. ચલો બે head, one head या फिर zero head. So the possible values of your random variable are 0 1 2. 0 હશે કાં તો 1 head કાં તો 2 head. એટલે ડાયરેક્ટલી તમે લોજિક એપ્લાય કરીને બી લખી શકો છો. The possible values of random variable x are 0 1 2. તમારી પોસિબલ વેલ્યુઝ 0 1 and 2 થઈ ગઈ. ચલો હવે એની પ્રોબેબિલિટી બી કેલ્ક્યુલેટ કરવાની. ચલો તો પ્રોબેબિલિટી કેલ્ક્યુલેટ. The probability of x equals to 0. આ બધું કેપિટલમાં છે. The probability of x equals to 0. x કેપિટલમાં, p કેપિટલમાં, 0 કેપિટલમાં ના હોય. બરાબર? 0 0 જ છે. કેપિટલમાં સ્મોલ ના હોય. The probability of x equals to 0. જ્યારે x ની વેલ્યુ 0 means number of heads 0 હોય એની પ્રોબેબિલિટી કેલ્ક્યુલેટ કરો. number of heads 0 હોય એવા આઉટકમ્સ કેટલા છે? number of heads 0 એવા આઉટકમ્સ only one outcomes is there, means the probability is 1/4. બોલો ક્લિયર છે? probability is 1/4. same way આને જો લખવું હોય બીજી રીતે તો small p of 0 બી લખાય. small p બ્રેકેટમાં 0. સારું. The probability when x is equals to 1 means number of heads 1 હોય એવા આઉટકમ્સ જોઈ લો અને એની પ્રોબેબિલિટી કેલ્ક્યુલેટ કરો. So number of heads 1, there two outcomes are there, two favorable outcomes divided by possible outcomes 4 means answer is 1/2. Same way the probability of x is equals to 2. તો જેટલી બી રેન્ડમ વેરિયેબલ ની વેલ્યુ પોસિબલ હોય એની દરેકની ઇન્ડિવિડ્યુઅલ પ્રોબેબિલિટી ફાઇન્ડ આઉટ કરવી. ચલો નંબર ઓફ heads 2 હોય એવા આઉટકમ્સ, વેરિયેબલ આઉટકમ્સ 1, પોસિબલ આઉટકમ્સ 4. ઓકે, the probability distribution table, the table રેડી કરું છું. તો now the probability distribution table, કોની માટેનું છે એ બી લખવું પડશે. distribution of random variable x is 0. નીચે બતાવી. ચલો this is your x, this is your p of x equals to તમે વેલ્યુ 0 1 2 અને આપણે સ્મોલ x નામ આપીએ. ચલો x ની વેલ્યુ 0 1 or 2 રેન્ડમ વેરિયેબલ ની વેલ્યુ. સેમ વે 0 આવે એની પ્રોબેબિલિટી 1/4, 1 આવે એની પ્રોબેબિલિટી 1/2 અને 2 આવે એની પ્રોબેબિલિટી 1/4. અને તમારે જો ચેક કરવું હોય કે આ પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ રાઈટ છે કે રોંગ એ ચેક આઉટ કરવું હોય તો વેરિફિકેશન બી તમે કરી શકો છો. ચલો ઓલ પ્રોબેબિલિટીઝ આર પોઝિટિવ. ચલો પહેલું તો ચેક થઈ ગયું. બીજું વેરિફિકેશન માટે આપણે ટોટલ પ્રોબેબિલિટી મીન્સ સિગ્મા I equals to 1 to n, probability of I means you are getting P1 plus P2 plus P3. આવું ના લખવું હોય P1 P2 P3 તો આ રીતે બી લખાય. તો P of 0 small p of 0 લખીશું plus small p of 1 plus small p of 2 એ રેન્ડમ વેરિયેબલ ની વેલ્યુ. या फिर we have capital P of x equals to 0 plus capital P of x equals to 1 या फिर capital P of x equals to 2 અને આ દરેકનું સમેશન ચેક કરો 1/4 plus 1/2 plus 1/4 LCM 4 એટલે તમને આન્સર કેલ્ક્યુલેટ કરશો એટલે 1 મળી જશે.
Therefore તમે નીચે સ્ટેટમેન્ટ લખી શકો this probability distribution table is valid. બરાબર. વેરિફિકેશન આમ તો કરવાની તમારે જરૂર ના હોય, કરવાની જરૂર નથી, ડોન્ટ વરી. પણ આ તો તમને સમજાયું કે આ તમારું ટેબલ રાઈટ હોય કે રોંગ એ ચેક કરવું હોય ના મેથડ્સ ચેક કરી લેવાનું. ટોટલ એડિશન 1 થઈ જાય એટલે તમારું ટેબલ રાઈટ છે. મિસ્ટેક હશે તો આ 1 નહીં થાય. મિસ્ટેક હશે કે પ્રોબેબિલિટી ફાઇન્ડ આઉટ કરવામાં તો આ 1 નહીં થાય. એટલે તમારો આન્સર રાઈટ છે કે રોંગ એ ચેક આઉટ કરવા માટે છે, તો થોડુંક એ ધ્યાન રાખજો. ઓકે, એના જેવા બીજા બે ક્વેશ્ચન આપેલા છે. સેકન્ડ, the number of tails in the simultaneous tosses of 3 coins. એટલે તમારો સેકન્ડ ક્વેશ્ચન તમારો એ લખશો તમે the coin tossed thrice, બરાબર, 3 times coin toss કરો છો. thrice માટેના આઉટકમ્સ લખી દો. ચલો, x denotes the number of tails, the number of tails લખી દેશો. ચલો, the possible values of random variable x, શું થશે possible number of tails? 3 વખત coin toss કરો છો, આઉટકમ્સ 8 થાય. tails, number of tails માટે possible value 0, 1, 2 or 3. અને એની પર્ટિક્યુલર 0, 1, 2 અને 3 દરેકની પ્રોબેબિલિટી ફાઇન્ડ આઉટ કરો. ટેબલમાં જોઈ લો અને વેરિફિકેશન કરો. કમ્પ્લીટ. ઓકે, આવડશે ભાઈ? તો એ જાતે આપું છું ભાઈ. સેકન્ડ, થર્ડ, નંબર ઓફ હેડ્સ ઇન 4 ટોસેસ ઓફ અ કોઈન. 4 વખત કોઈન ટોસ કરો તેના આઉટકમ્સ પણ તમને લખતા આવડતા હોવા જોઈએ. આવડે, ચિંતા ન કરશો. 4 વખત કોઈન ટોસ કરો અને આઉટકમ્સ લખતા હું શીખવાડું. કોઈન 4 વખત ટોસ કરે પોસિબલ આઉટકમ શું થાય? 2 * 4 = 16. 16 આઉટકમ્સ લખવા છે, લખાઈ જશે, ડોન્ટ વરી. 16 આઉટકમ્સ તમને લખતા શીખવાડું. પહેલા તમારે છે 16 ના હાફ કરી દો એટલે 8 ટાઈમ્સ h લખો, 8 ટાઈમ્સ t લખો. પછી સેકન્ડ લખવું છે તો 4 ટાઈમ્સ એના બી હાફ કરો, 8 ના હાફ એટલે 4 ટાઈમ્સ h, 4 ટાઈમ t, 4 ટાઈમ h, 4 ટાઈમ t. સેક ફરીથી હાફ કરો, 2 ટાઈમ h, 2 ટાઈમ t, 2 ટાઈમ h, 2 ટાઈમ t, 2 ટાઈમ h, 2 ટાઈમ t, 2 ટાઈમ h, 2 ટાઈમ t. અને ફરી હાફ કરો, ht, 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 ht. થઈ ગયું? ટોટલ 16 આઉટકમ્સ રેડી થઈ જશે. ક્લિયર છે? તો સેકન્ડ એન્ડ થર્ડ ક્વેશ્ચન જાતે આપું છું ભાઈ, તો પ્લીઝ મહેરબાની કરીને બંને ક્વેશ્ચન્સ કરી લેજો. પછી તમારા રેન્ડમ વેરિયેબલની વેલ્યુઝ અને ડિસ્ટ્રીબ્યુશન ટેબલ બનાવી લેજો. ઓકે, આવડશે ભાઈ? આશા રાખું છું તમને આવડશે. ડોન્ટ વરી. ક્લિયર? ચલો, જોઈ લો આટલો ક્વેશ્ચન. વિડિયો થોડોક રિવાઇઝ કરો તો આ તમને બંને ક્વેશ્ચન્સની હિન્ટ પણ પ્રોપરલી મળી જશે. ડોન્ટ વરી. ઓકે, તો ફેવરેબલ આઉટકમ્સ ને જોઈને એને પ્રોબેબિલિટી ફાઇન્ડ આઉટ કરી ચેક વેરિફિકેશન ખાસ કરી લેજો. તમારી પ્રોબેબિલિટીમાં જો કઈ મિસ્ટેક હશે તો એ 1 નહીં થાય. 1 ના થાય મતલબ કે તમારે જોઈ લેવાનું કે ક્યાં કઈ મિસ્ટેક થઈ ગઈ હશે. બરાબર? આ બંને ક્વેશ્ચન્સ જાતે છે, જોઈ લો. પછી નેક્સ્ટ વિડિયોમાં નવા ક્વેશ્ચન્સ નેક્સ્ટ વિડિયોમાં લઈશું. અત્યારે પૂરતું આટલું રાખો. થેન્ક યુ વેરી મચ.